નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રસોડુમાં। આજે અમે આપને બતાવવાના છીએ એકદમ યમ્મી હોમમેડ પિઝાની રેસિપી। જોવી છે તમારે? ચાલો જોઈ લો। હવે આપણે લઈશું પિઝા બેઝ। હવે લગાવીશું શેઝવાન ચટણી, ટમેટા સોસ, કેપ્સિકમ, કોબીજ, ડુંગળી, અને ચીઝ। ઓરેગano, chili flakes, કાલી મરચાં, હવે આપણે પિઝા રેડી છે। હવે આપણે આ બેઝને નોનસ્ટિક કઢાઈમાં શેકવા મૂકીશું। હવે આ 10 મિનિટમાં શેકાઈ જશે। જોઈ તમે અમારી પિઝાની રેસિપી, એ પણ ઓવન વગર અને એ પણ હોમમેડ। તો તમારી પાસે પણ છે કોઈ આવી રેસિપી તો અમને કોન્ટેક્ટ કરીને જણાવો। અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને પિઝા તમને કેવા લાગે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।